કેમ છો મિત્રો? મજામાં? વામજા એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે। આજના વિડીયોમાં, આજના લેક્ચરમાં, આજના ટોપિકમાં આપણે નિબંધ લેખન જોવાના છીએ। એક ગુજરાતીનો નિબંધ જોવાના છીએ અને આ નિબંધનો ઉદ્દેશ્ય એ તમને નિબંધ ગોખાવાનો નથી, પરંતુ નિબંધને શીખવાડવાનો છે, સમજાવવાનો છે। તમે તમારી જાતે નિબંધ લખી શકો તેના માટે તમને તૈયાર કરવાનો છે। એટલે મિત્રો નિબંધ તમારે આખો જોવાનો રહેશે। તમે ધોરણ 10માં છો તો એક્ઝામમાં કયો નિબંધ પૂછાશે ને કયો નહીં એ કોઈ નહીં કહી શકે, કોઈ કહી નહીં શકે। જે નિબંધ આપ્યો છે તેના મુદ્દા જાતે બનાવો અને મુદ્દાસર તમારે નિબંધ લખવાનો જ રહેશે। એટલે કે આ તમે નિબંધ ક્યારે વ્યવસ્થિત લખી શકશો તો કે તમે જ્યારે ઝાઝા બધા નિબંધો વાંચ્યા હશે અથવા તો વિડીયો જોયા હશે અથવા તો સમજ્યા હશે તો તમને ત્યારે અચાનક આમ યાદ આવી જશે કે આમાં આપણે આવું લખી શકીએ, કારણ કે પ્રેક્ટિસ પહેલા આવી રીતના આપણે કરેલી હોય અને આપણે એટલા બધા નિબંધોના વિડીયો બનાવેલા છે, એટલા બધા નિબંધ જોયા છે, એને અનુરૂપ જ એકાદો નિબંધ આવશે એટલે કે તમને યાદ આવે કે ભાઈ વામજા એજ્યુકેશનના વિડીયોમાં આવો નિબંધ હતો। દાખલા તરીકે ટેલિવિઝનનો કોઈ પણ રીતનો નિબંધ પૂછે તો ટેલિવિઝનના નિબંધમાં આપણે આવું કંઈક જોયું હતું તો તેના આધારે હું લખી શકું, તમને તરત ખ્યાલ આવી જાય, તમે આખો નિબંધ વ્યવસ્થિત રીતના લખી શકો, તે જ આપણો ઉદ્દેશ્ય છે। ચાલુ કરતા પહેલા જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો, વિડીયોને લાઈક કરો તથા આ વિડીયોને તમામ મિત્રો પરિવાર દોસ્તો સાથે જરૂરથી શેર કરો। ચાલો મિત્રો આપણે આ વિડીયોની શરૂઆત કરીએ। આજનો નિબંધ ટેલિવિઝન, જાહેરાતોનું આક્રમણ અને તેની વિપરીત અસર। અથવા તો આ નિબંધને કંઈક એવી રીતના પૂછી શકે કે ત્રાસ્યા આ જાહેરાતોથી, બરાબર। ચાલો જોઈએ સૌ પ્રથમ નિબંધના મુદ્દા। પહેલો મુદ્દો પ્રસ્તાવના હોય, છેલ્લો મુદ્દો ઉપસંહાર હોય, તે તો આપણને ખ્યાલ જ છે, બરાબર। એમના પછી રસભંગ કરતી જાહેરાતો, જાહેરાતો સાચી કે ખોટી, ગેરમાર્ગે દોરાતો ઉપભોક્તા, ગુમરાહ થતો યુવા વર્ગ, એના વિશે આપણે જોશું। ચાલો જોઈએ તો કે આજકાલ ટેલિવિઝન એટલે કે ટીવી મનોરંજનનું એકદમ હાથ વગું અને અત્યંત લોકપ્રિય સાધન છે। બી બાયડે ઈસવીસન 1926માં તેની શોધ કરી હતી, ટેલિવિઝનની એટલે કે ટીવીની શોધ કરી હતી। ત્યાર પછી ટેલિવિઝનના ઉત્પાદનમાં અને પ્રસારણોમાં પણ સતત ક્રાંતિ થતી રહી છે। જ્ઞાન સાથે ગમ્મત, સંસ્કાર અને મનોરંજન આપવા માટે સર્જાયેલું ટેલિવિઝન આજે બેસુમાર જાહેરાતોનું પ્રસારણ કરીને અઢળક નાણું કમાવાનું સાધન બની ગયું છે, અઢળક રૂપિયા કમાવાનું સાધન બની ગયું છે। ભારતમાં ટેલિવિઝનનું આગમન ઈસવીસન 1959માં થયું હતું અને રાષ્ટ્રીય તથા પ્રાદેશિક પ્રસારણોની ક્રમશઃ શરૂઆત થઈ હતી અને પ્રારંભમાં કોઈ પણ કાર્યક્રમના આરંભે તથા અંતમાં જ જાહેરાતોનું પ્રસારણ થતું હતું। એટલે કે કોઈ પણ કાર્યક્રમ હોય તેની શરૂઆતમાં અને તેની છેલ્લે કોઈ જાહેરાતો આવતી હતી। સમય જતા ખાનગી નિર્માતાઓની ચેનલોની શરૂઆત થઈ અને તે વૈવિધ્ય ભર્યા કાર્યક્રમોનું પ્રસારણ કરવા લાગી। ભાતના સરસ મજાના એવા કાર્યક્રમો આવવા લાગ્યા। આવા ખર્ચાળ કાર્યક્રમોનો ખર્ચ કાઢવા માટે ખાનગી ચેનલોમાં વધુ જાહેરાતો પ્રસારિત કરવા લાગી। આ કાર્યક્રમો ખર્ચાળ હોય, ક્વોલિટી તમને દેવી છે તો ખર્ચો થાય જ, એકમાત્ર રસ્તો હોય ખર્ચો કરો, ઇક્વિપમેન્ટ સારા લાવો અને વધારે ખર્ચો કરીને વધારે સારી ક્વોલિટી લાવો, બરાબર। તો ખર્ચો વધારે કર્યો હોય તો વધારે એડવર્ટાઇઝ મૂકે, વધારે એડવર્ટાઇઝ મૂકે એટલે તેમાંથી તે વધારે કમાઈ શકે, પ્રસારિત કરવા લાગી। તેમના આ ધંધાદારી વલણને કારણે કાળક્રમે જાહેરાતોનું પ્રસારણ ખૂબ જ વધી ગયું। એક કાર્યક્રમ દરમિયાન વધુમાં વધુ કેટલીક જાહેરાતો મૂકી શકાય તેની કોઈ આચાર સંહિતા રહી નથી અને આજે ચેનલ માલિકો મન ફાવે ત્યારે અને મન ફાવે તેટલી જાહેરાતોનો ખડકલો કરી દે છે। કાર્યક્રમનો રસ બરાબર જામ્યો હોય ત્યાં તો જાહેરાત શરૂ થાય અને દર્શકોનો રસભંગ થાય છે। મોટા ભાગના દર્શકો જાહેરાતો શરૂ થાય કે તરત ચેનલ બદલી નાખે છે। જાહેરાતો પ્રત્યેનો દર્શકોનો આવો તીવ્ર અણગમો હજુ ચેનલ માલિકો સુધી પહોંચ્યો હોય તેવું લાગતું નથી। ટીવી કાર્યક્રમો તૈયાર કરતી એક ચેનલ
ચલાવી અને સારા કાર્યક્રમોનું પ્રસારણ કરવું એ ખરેખર ખર્ચાળ કામ છે અને ચેનલ માલિકો એમાં ધંધાદારી વલણ રાખે તો સ્વાભાવિક છે એટલે કે વિવેકપૂર્ણ પ્રસારિત થતી જાહેરાતો સામે કોઈને વાંધો ન હોઈ શકે, પણ કાર્યક્રમ ઓછો અને જાહેરાતોનો મારો વધુ હોય એ સ્થિતિને કેવી રીતને આંકી શકાય અને વળી આ બધી જાહેરાતોમાં તથ્ય કેટલું એમાં ઘણી નકામી અને હાનિકારક વસ્તુઓની પ્રશંસાભરી રજૂઆતો કરવામાં આવે છે. ગુજરાતમાં દારૂબંધી હોય અને દારૂના ઉત્પાદનોની જાહેરાત થાય તો એ શું યોગ્ય છે? સન્ડે હોય યા મંડે, રોજ ખાઓ અંડે જેવી જાહેરાતો ટીવીના માધ્યમ વડે કરવી શું ઉચિત ગણાય? ઉત્પાદનમાં જે ગુણવત્તા હોય ને એ કરતા એનું અતિશયોક્તિપૂર્ણ વર્ણન કરવામાં આવે, ચોકલેટ કે આઈસ્ક્રીમને પ્રણય સંબંધ બાંધવામાં ઉપકારક ગણવામાં આવે, પંખાની જાહેરાતમાં રૂપાળી મોડેલના દેહ સૌંદર્યને દર્શાવવામાં આવે કે સાબુની જાહેરાત કરવા માટેના કરવા માટે સ્નાન કરતી નારીને દર્શાવવામાં આવે એ કેટલું ઉચિત ગણાય? ચેનલ માલિકો શું વિવેકપૂર્ણ જાહેરાતોની પસંદગી ન કરી શકે? મિત્રો આગળ જોઈ લઈએ. જાહેરાતોથી મોટી સંખ્યામાં દર્શકો ગેરમાર્ગે દોરાય છે. જાહેરાતોથી પ્રેરાઈને કેટલીક વાર તો બિનજરૂરી સાબુ, વોશિંગ પાવડર, ટેલ્કમ પાવડર, હેર ઓઇલ, ક્રીમ, દવાઓ વગેરેની ખરીદી કરવા માટે લોકો પ્રેરાય છે. આવી ખરીદી કર્યા પછી ગ્રાહકે પસ્તાવવાનો વારો આવે છે, કેમ કે એ વસ્તુઓ જાહેર ખબરમાં વર્ણવેલા ગુણો હોતા નથી ને જાહેરાતોના ભારે ખર્ચને લીધે વસ્તુની કિંમતો ઊંચી જાય છે. છતાં પણ જાહેરાતના સતત આક્રમણને લીધે ગ્રાહક એવી મોંઘી વસ્તુઓ ખરીદવા લલચાય છે. વિવિધ ચેનલોમાં યુવા વર્ગને પ્રભાવિત કરે છે એવી અનેક જાહેરાતો પ્રદર્શિત કરવામાં આવે છે. આગળ જોઈ લઈ. એમાં ગુટખા, સૌંદર્ય પ્રસાધનો, દારૂ, ઠંડા પીણા, ઘર વપરાશની વિવિધ વસ્તુઓ, હોશિયારી, ફેશનેબલ પોશાકો વગેરે જાહેરાતો મુખ્ય હોય છે અને આવી જાહેરાતોમાં શૃંગારિક દ્રશ્યો અને અશ્લીલ સંવાદોના ભરપૂર ઉપયોગો કરવામાં આવે છે. યુવાનોનું માનસ કલ્પનાશીલ હોવાથી તેમના પર આવી જાહેરાતોની રંગીન સૃષ્ટિનો તરત જ પ્રભાવ પડી જાય છે. જાહેરાતોથી દોરવાઈને કેટલા બધા યુવાનો ધૂમ્રપાન, દારૂ અને ગુટખાના સેવન તરફ આકર્ષાતા હશે. મધ્યમ વર્ગના લોકોનો કેટલો બધો પૈસો નિરર્થક ચીજો ખરીદી પાછળ વેડફાઈ જતો હશે. આથી ચેનલ માલિકો અને પ્રસાર ભરતી ટીવી પરથી જાહેરાતોનું પ્રસારણ કરતી વખતે વિવેક દાખવે એ જરૂરી છે. ઉપભોક્તા ગુમરાહ કરે એવી અશ્લીલ કે હલકી જાહેરાતો પ્રસારિત ન કરવી જોઈએ અને જાગૃત નાગરિકોએ પણ આવી જાહેરાતો સામે વિરોધ નોંધાવવો જોઈએ. આના પછી ફરી પાછો એક ટીવી વાળો નિબંધ જોશું. ટીવી ચેનલોની ભરમાર, ભૂષણ કે દૂષણ તેમના વિશે જોશું. ઓકે મિત્રો, આજના વિડીયોમાં આપણે આટલું જ રાખવાનું છે. અમુક મારી ભાષામાં કહું તો જાહેરાતો વધવાનું કારણ શું? તો કે મિત્રો, જાહેરાતો ત્યારે જ વધે કે જ્યારે કોઈ પણ જાતનો શો છે તે વધારે ખર્ચાળ હોય અને એના ખર્ચાને પરવડવા માટે જાહેરાતો મૂકવામાં આવે છે અને એ જાહેરાતોમાંથી તે વ્યક્તિ પૈસા કમાતો હોય છે ને તેના કારણે તે બધો ખર્ચો એમાંથી નીકળે છે. એટલે જાહેરાતો પણ જરૂરી છે, પરંતુ માવા, તમાકા, ગુટખા, દારૂ વગેરે એવી ખરાબ જાહેરાતો છે તેની સામે આપણે વિરોધ કરવો જોઈએ. જો આપણે જાહેરાત ન જોવી હોય તો પૈસા દેવા જોઈએ એ લોકોને. બરાબર. અત્યારે વેબ સિરીઝનો દોર ઉપડ્યો છે. આ વેબ સિરીઝમાં શું થાય? સબસ્ક્રિપ્શન લ્યો, વેબ સિરીઝ જોવો, એક પણ જાતની વચ્ચે જાહેરાત આવે નહીં, પરંતુ સબસ્ક્રિપ્શન માટે પહેલા પૈસા દેવા પડે. અને ટીવી બધા ફ્રીમાં હોય, મોસ્ટ ઓફ ફ્રીમાં હોય. બરાબર. તો એમાં જોવો તો વચ્ચે એડવર્ટાઇઝ આવે. ભલે તમે ઓલું ઘરે ડીશનું રિચાર્જ કરતા હોય, પરંતુ એને આ વસ્તુ બધી અલગ છે આખી. એટલે મિત્રો તેમાં વચ્ચે જાહેરાતો. ફ્રી જોવું છે તો પૈસા આપો, ફ્રી જોવું છે તો જાહેરાતો ભેગી જોવો, અને તમારે જાહેરાત વગર જોવું છે તો પૈસા આપો. આવી ટાઈપની વસ્તુ હોય. ઓકે મિત્રો, આજના વિડીયોમાં આટલું રાખીએ. મજા આવે છે તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો તથા આ વિડીયોને તમારા મિત્રો, પરિવાર, દોસ્તો સાથે જરૂરથી શેર કરો. ફરી મળશું એક નવા વિડીયો સાથે. ફરી પધારજો. બાય. જય હિન્દ. વંદે માતરમ. આવજો. ધન્યવાદ.